નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ. મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. ભગવાન શિવની આ જ્ઞાનની વાતો જે માણસ સમજી લે છે તેને દટાયેલું ધન મળે છે અને તેને જીવનમાં ક્યારેય ભૂખ્યા મરવાનો વારો નથી આવતો. અને તેના ઘરમાં લોકોને પણ ક્યારેય આપત્તિનો સામનો કરવો પડતો નથી. મિત્રો, એક સમયની વાત છે. ભગવાન ભોલેનાથ અને માતા પાર્વતી કૈલાશ પર્વત પર બિરાજમાન હતા. ત્યારે માતા લક્ષ્મીના મનમાં એક પ્રશ્ન ઉદ્ભવ્યો. પછી તેઓ કહે છે કે, હે પ્રભુ, આજે તમે મને જણાવો કે મનુષ્ય ક્યાં સુધી પ્રગતિ કરતો રહે છે અને તેની પ્રગતિ ક્યારે અટકી જાય છે અને કેટલા વર્ષો સુધી તેની પ્રગતિ ચાલુ રહે છે. ત્યારે ભગવાન ભોલેનાથ માતા પાર્વતીને કહે છે કે, હે દેવી, આજે તમે મનુષ્ય જાતિ માટે ખૂબ જ મહત્વનો પ્રશ્ન કર્યો છે. તમારા આ પ્રશ્ન મનુષ્યના કલ્યાણ છુપાયેલા છે. જે કોઈ વ્યક્તિ આ કથાને ધ્યાનપૂર્વક અને મન લગાવીને સાંભળે છે તેમને સમજમાં આવી જાય છે કે મનુષ્યની પ્રગતિ ક્યારે અટકી જાય છે અને મનુષ્યની પ્રગતિનું તાળું ક્યારે ખુલે છે અને તે પોતાના જીવનમાં ક્યારે પ્રગતિ કરે છે તથા તેનું જીવન અમીરીમાં ક્યારે પસાર થાય છે. પછી માતા પાર્વતી કહે છે, સ્વામી, તમે કથાને આરંભ કરો. હું આ કથાને ખૂબ જ મન લગાવીને સાંભળીશ. મિત્રો, જો તમે આ કહાની સાંભળી રહ્યા છો તો પૂરી સાંભળજો અને આ કહાનીને અડધી અધૂરી મૂકીને જવાની ભૂલ ન કરતા. કેમ કે આ કહાનીને પૂરી સાંભળવાથી ઈચ્છિત ફળની પ્રાપ્તિ થાય છે. એટલા માટે આ કહાનીને પૂરી સાંભળજો. જો તમે શિવ ભક્ત છો તો ભગવાન ભોલેનાથનો અનાદર ન કરતા. મિત્રો, વિડીયોમાં આગળ વધીએ તે પહેલા તમને વિનંતી છે કે વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને વિડીયોને લાઈક કરી શેર પણ કરી દેજો. તથા જો યુટ્યુબ પર તમે જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને ફેસબુક પર જોઈ રહ્યા છો તો અમારા પેજને ફોલો જરૂર કરી દેજો. તથા કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ જરૂરથી લખી દેજો, જેથી ભગવાન શ્રી કૃષ્ણ અને ભગવાન ભોલેનાથની કૃપા આપણા સૌ પર નિરંતર બની રહે. તો પછી આગળ ભગવાન ભોલેનાથ માતા પાર્વતીને કથા સંભળાવતા કહે છે, હે દેવી, આ ઘણા સમય પહેલાની વાત છે. એક નગરમાં પોતાના 3 દીકરાઓ અને પત્ની સાથે એક ખેડૂત રહેતો હતો. તે ખેડૂત પોતાના 3 દીકરાઓને ખૂબ જ પ્રેમ કરતો હતો. તેઓ હંમેશા એકબીજાની વાત માનતા હતા. ખેડૂતના દીકરાઓના લગ્ન પહેલા જ થઈ ગયા હતા. તેમનો આખો પરિવાર એક સાથે સુખી જીવન જીવતો હતો. એક દિવસે ખેડૂતની પત્નીએ તેના દીકરાઓને કહ્યું, આ જમીન અને સંપત્તિ તમારા પિતાજીની ખૂબ જ મહેનતનું ફળ છે. સખત મહેનત કરીને તમારા પિતાજીએ આટલા બધા પશુ ખરીદ્યા હતા અને આટલું મોટું ઘર બનાવ્યું છે, જેમાં આખો પરિવાર આનંદથી જીવન જીવી રહ્યો છે. આગળ ભગવાન ભોલેનાથ માતા પાર્વતીને કથા સંભળાવતા કહે છે કે, દેવી, ખેડૂતનો નાનો દીકરો મોહન પિતાની જેમ ખૂબ જ મહેનતુ હતો. તે હંમેશા ખેતીવાડીના કામમાં લાગેલો રહેતો. તેને ખેતી કરવી ખૂબ જ ગમતી હતી. તે આખો દિવસ સખત તડકામાં ખેતરમાં મહેનત કરતો હતો. ખેતરને હળથી ખેડવું અને તેમાં વાવણી કરવી તથા તૈયાર થયેલા પાકને લણવો અને ત્યારબાદ ભેગા થયેલા અનાજને સાચવીને રાખવું અને પછી બજારમાં વેચી દેવું. આ બધા કામ તે ખેડૂતનો નાનો દીકરો મોહન કરતો હતો. બીજી બાજુ તે ખેડૂતના બીજા 2 દીકરાઓ પણ ખૂબ ભણેલા હતા. તેમાં એકનું નામ હતું જીવન અને બીજાનું નામ હતું ગગન. એ બંને દીકરાઓએ પણ પોતપોતાના પસંદગીના કામ શોધી રાખ્યા હતા. મોટો દીકરો ગગન વેપાર કરતો હતો અને જીવન બુદ્ધિમાં ખૂબ જ તેજ હતો. એટલા માટે તે જ્યોતિષનું પણ કામ કરતો હતો. બંને દીકરાઓ પોતાની મહેનત અને બુદ્ધિથી ખૂબ જ ધન કમાતા હતા. તેમના પરિવારની વચ્ચે કોઈ પણ ચીજ વસ્તુઓનો અભાવ ન હતો. ત્રણેય ભાઈઓ પોતપોતાના રસ્તે ચાલીને ખૂબ જ ધન કમાવી રહ્યા હતા. તે ખેડૂત જાણતો હતો કે જ્યાં સુધી તેના 3 દીકરાઓ એક સાથે છે ત્યાં સુધી તેમને બધા જ પ્રકારના સુખ મળતા રહેશે અને જે દિવસે આ 3 દીકરાઓ અલગ થઈ જશે તે દિવસથી તેમની પડતી શરૂ થશે. તે ખેડૂત એક દિવસે બીમાર થઈ જાય છે. ખેડૂતે પોતાની પત્નીને કહ્યું, હે પ્રિયે, હવે મારો અંતિમ સમય ખૂબ જ નજીક આવી ગયો છે. મારા ગયા પછી મારી બધી સંપત્તિ
ધન સંપત્તિના ભાગ ક્યારેય પાડતા નહીં. મારા ત્રણેય દીકરાઓ મારી ધન સંપત્તિ ભેગા મળીને હવે તું મને વચન આપ કે આપણા દીકરાઓની વચ્ચે ક્યારેય પણ આપણી ધન સંપત્તિના ભાગ નહીં પડે. હું એ જ ઈચ્છું છું કે આપણા ત્રણેય દીકરાઓ જીવનભર હળી મળીને રહે અને કોઈની વચ્ચે કોઈ પણ પ્રકારનો ભેદભાવ ન થાય, કેમ કે જે ઘરની એકતા ભંગ થાય છે તે ઘર સંપૂર્ણ રીતે વિખેરાઈ જાય છે. મિત્રો પછી આગળ ભગવાન ભોલેનાથ માતા પાર્વતીને કથા સંભળાવતા કહે છે, હે દેવી, આ પ્રકારે તે ખેડૂતની પત્ની ખેડૂતને વચન આપે છે અને કે હું જીવનમાં ક્યારેય પણ આપણા દીકરાઓને અલગ નહીં થવા દઉં. સમય ધીરે ધીરે પસાર થતો ગયો. પછી એક દિવસે ખેડૂતની પત્નીએ પોતાના ત્રણેય દીકરાઓને બોલાવ્યા અને કહ્યું, દીકરાઓ, હું તમારી પાસેથી એક વચન લેવા માંગુ છું અને તે વચન એ છે કે તમારા પિતાની અંતિમ ઈચ્છા હતી કે તમારી વચ્ચે ક્યારેય પણ આપણી જમીન અને ધન સંપત્તિના ભાગ ન પડે. તમે ત્રણેય ભાઈઓ અને વહુઓ હંમેશા અરસપરસ ભેગા મળીને જીવો, કેમ કે જે ઘરની એકતા તૂટી જાય છે તે ઘરની ક્યારેય પણ પ્રગતિ થતી નથી. પછી તે ત્રણેય દીકરાઓ પોતાની વાત સાંભળીને કહે છે કે માં, જેવું તમે ઈચ્છો છો અને પિતાજીની જેવી ઈચ્છા હતી, અમે એ ઈચ્છાની વિરુદ્ધ કોઈ પણ કાર્ય નહીં કરીએ અને ત્રણેય ભાઈ હંમેશા પ્રેમથી રહીશું. અને પોતાના દીકરાઓની વાત સાંભળીને તે વૃદ્ધમાં ખૂબ જ ખુશ થાય છે. મિત્રો, જે સૌથી મોટો દીકરો હતો, જેનું નામ જીવન હતું, તે જ્યોતિષમાં ખૂબ જ નિપુણ હતો. એટલા માટે આસપાસના ઘણા લોકો જીવન પાસે અલગ અલગ વિષયમાં સલાહ લેવા માટે આવતા હતા અને સાથે તેના બદલામાં જીવનને સારા એવા પૈસા પણ મળી રહેતા હતા. આ કામથી જીવનનું ગુજરાન સારી રીતે ચાલી રહ્યું હતું. જ્યારે બીજો દીકરો, જેનું નામ ગગન હતું, તે પણ એક મોટો વેપારી હતો. તેની કમાણી પણ સારી એવી હતી. હવે ઘરમાં સૌથી મોટી મુશ્કેલ એ હતી કે ખેડૂતનો જે નાનો દીકરો હતો, જેનું નામ મોહન હતું, તે ખૂબ જ મહેનત કરતો હતો. તે સવારથી લઈને સાંજ સુધી ખેતરમાં સખત મહેનત કરતો હતો. તેમ છતાં પણ તે એટલી કમાણી નહોતો કરી શકતો જેટલી કમાણી તેના બંને ભાઈઓ કરતા હતા. સમય ધીરે ધીરે પસાર થતો ગયો. તે ખેડૂતના બંને દીકરાઓ જે સારી એવી કમાણી કરતા હતા, તેઓ પોતાના પિતાજીને આપેલું વચન ભૂલી જાય છે અને પોતાની પત્નીઓની સાથે એસો આરામની જિંદગી પસાર કરવા લાગે છે. જ્યારે તે ખેડૂતનો સૌથી નાનો દીકરો ખૂબ જ સાદગીભર્યું જીવન જીવતો હતો અને તેની પત્ની પણ ઘરે મહેનત કરતી હતી. તેને કોઈ પણ પ્રકારના મોજ શોખ કરવા નહોતા મળતા. જ્યારે તે પોતાના જેઠ અને જેઠાણીને જુએ છે ત્યારે તેનું હૃદય દુઃખી થઈ જાય છે કે અમે તો અમારા પિતાજીના વચનોનું પાલન આજે પણ કરી રહ્યા છીએ, પરંતુ અમારા જેઠ અને જેઠાણી એસો આરામનું જીવન જીવી રહ્યા છે. પછી આગળ ભગવાન ભોલેનાથ માતા પાર્વતીને કહે છે, હે દેવી, ખેડૂતનો સૌથી નાનો દીકરો મોહન અને તેની પત્ની એક દિવસે જ્યારે સૌથી વધારે દુઃખી થઈ ગયા, ત્યારે મોહનની પત્નીએ તેના પતિને કહ્યું, અરે સાંભળો છો, મારા ભાઈને ત્યાંથી ચિઠ્ઠી આવી છે. તેણે આપણને તેના ઘરે બોલાવ્યા છે. આપણા બંને માટે આમંત્રણ મોકલ્યું છે. થોડા દિવસ પહેલા મારા ભાઈએ તેનું નવું ઘર બનાવ્યું છે. તેનો ગૃહ પ્રવેશ છે. તેની ઈચ્છા છે કે આપણે બંને થોડા દિવસ માટે તેની પાસે જઈએ. પોતાની પત્નીની વાત સાંભળીને મોહન કહે છે, જુઓ, અત્યારે ખેતીમાં ઘણું બધું કામ કરવાનું બાકી છે. મારી પાસે એટલો બધો સમય નથી કે હું તારી સાથે પિયરમાં આવી શકું. જો હું તારી સાથે તારા પિયરમાં આવીશ તો ખેતરનું કામ રખડી જશે. મોહનની વાત સાંભળીને તેની પત્ની ગુસ્સામાં કહે છે, ઠીક છે, આપણે જીવનભર આ જ ઘરમાં પડ્યા રહીશું. મારા મનની કોઈ ઈચ્છા જ પૂરી નથી થતી. પત્નીને ગુસ્સામાં જોઈને મોહન કહે છે, ઠીક છે, હું એવું કરું છું કે તારા પિયર જવાની વ્યવસ્થા કરી દઉં છું, પરંતુ હું તારી સાથે નહીં આવું. તેની પત્ની કહેવા લાગી, જો આપણે બંને નહીં જઈએ તો પછી આપણા બંનેમાંથી કોઈ એક પણ નહીં જાય. પત્નીની વાત સાંભળી પછી આગળ ભગવાન ભોલેનાથ માતા પાર્વતીને કહે છે કે હે દેવી, તે ખેડૂતના નાના દીકરા મોહનની પત્ની પોતાના બંને જેઠ જેઠાણી એસો આરામની જિંદગી જોઈને પહેલાથી જ ચીડાયેલી હતી. તે પોતાના પતિ મોહનને કહેવા લાગી, શું આપણે જ આ ઘરના બધા કામ કરવાનો ઠેકો લીધેલો છે? ઘરનું અને
ખેતરનું કામ આપણે બંનેને કરવું પડે છે અને તમારા બંને મોટા ભાઈઓ પોતાની પત્નીઓ સાથે ખૂબ જ મોજ મસ્તી કરે છે અને ખૂબ જ ખુશી ભરેલી જીવન જીવે છે. તેઓ પોતપોતાનું કરી રહ્યા છે. આપણી તો કોઈને પરવા જ નથી. તે લોકો બહાર રહીને ખૂબ મોજ મસ્તીનું જીવન જીવી રહ્યા છીએ અને આપણે બંને ઘરનું અને ખેતરનું કામ કરવું પડે છે. તેઓ પોતાની પત્નીઓ સાથે અલગ અલગ જગ્યાએ ફરવા પણ જાય છે. હું હંમેશા આ ઘરમાં પડી રહી છું. હવે તમે જ જણાવો કે આ અન્યાય નથી? પછી પોતાની પત્નીની આવી વાત સાંભળીને મોહનની ઊંઘ ઉડી ગઈ. તેની પત્ની આગળ કહેવા લાગી, તમે હવે મારી સાથે એક વાત ધ્યાનથી અને કાન ખોલીને સાંભળી લો. ઘરમાં આપણી જમીન અને સંપત્તિના ભાગ પાડવાની વાત ચલાવો કે જેથી આપણે અલગ રહી શકીએ. જો આપણે અલગ રહીશું તો આપણને પણ ફરવા માટેનો સમય મળી જશે. મિત્રો આ રીતે પોતાની પત્નીની વાત સાંભળીને મોહનને લાગ્યું કે તેની પત્ની સાચું કહી રહી છે. મારું કામ મારા ભાઈના કામથી વધારે મહત્વનું છે. મારા કારણે જ મારા બંને મોટા ભાઈ આરામથી જીવન જીવી રહ્યા છે અને હું અને મારી પત્ની એક નોકરની જેમ આ ઘરમાં કામ કર્યા કરીએ છીએ. મિત્રો એક દિવસની વાત છે. બધા ભાઈઓ ઘરમાં જ હતા અને તેમની માં પણ હતી. ત્યારે મોહને પોતાની મા પાસે જઈને તેમના બંને ભાઈઓની હાજરીમાં તેની માને કહ્યું કે હે માં, હવે મારે આપણી ધન સંપત્તિમાં અલગ ભાગ જોઈએ છીએ. હવે હું બધાની સાથે ભેગો નહીં રહું. પોતાના નાના દીકરાની વાત સાંભળીને માને ખૂબ દુઃખ થયું. એણે કહ્યું, દીકરા તું શું કહી રહ્યો છે? તારા પિતાજીની ઈચ્છા હતી કે તમે બધા સાથે ભેગા મળીને રહો. અલગ રહેવામાં શું રાખ્યું છે? નાનો દીકરો કહેવા લાગ્યો, ના માં, હવે હું ભેગો નહીં રહું. મોહનના વધારે કહેવા પર તેના બંને મોટા ભાઈઓએ પણ સંમતિ આપી દીધી અને કહેવા લાગ્યા, ઠીક છે, જો તારી એવી ઈચ્છા છે તો આપણે ભાગ પાડી લઈશું. હવે જમીન જાયદાદમાં બધા જ કાગળ લઈ આવ્યા જેના આધારે ભાગ પાડવાના હતા. ભાગ પાડવાની સંપૂર્ણ તૈયારી થઈ ચૂકી હતી. ભાગ પાડતા પહેલા ખેડૂતની પત્ની તેના ત્રણેય દીકરાઓને કહે છે કે ભાગ પછી પાડવામાં આવશે. આપણા ઘરની એક પરંપરા છે કે જો કોઈ પણ કાર્ય કરતા પહેલા ઘરના બધા જ સભ્યો ભગવાન ભોલેનાથના દર્શન કરવા માટે જરૂર જઈએ. તો ચાલો પહેલા ભગવાન ભોલેનાથના દર્શન કરી આવીએ, ત્યારબાદ તમારા ત્રણેયના ભાગ પાડીશું. પોતાની માની વાત માનીને સાંભળીને ત્રણેય દીકરાઓ તૈયાર થઈ જાય છે. બીજા દિવસે ત્રણેય દીકરાઓ પોતાની પત્નીની અને પોતાની માતાની સાથે યાત્રા પર નીકળી જાય છે. ચાલતા ચાલતા તે કાશી પહોંચી ગયા. મંદિરમાં દર્શન કર્યા બાદ જ્યારે બધા ભાઈ પાછા આવી રહ્યા હતા ત્યારે તેની માએ કહ્યું, દીકરાઓ, હું ખૂબ જ થાકી ગઈ છું અને મને ખૂબ જ જોરથી ભૂખ લાગી છે. તમે પણ ભૂખ્યા હશો અને વહુઓને પણ ભૂખ લાગી હશે. ચાલો એક કામ કરીએ, કોઈ એક ભોજનાલય શોધી અને થોડુંક ખાઈ લઈએ. દીકરાઓએ કહ્યું, ઠીક છે માં. પછી ત્યાંથી બધા ચાલવા લાગે છે. ચાલતા ચાલતા તેમને એક ગામમાં એક જૂનું મંદિર દેખાય છે અને તે મંદિરની પાસે ભોજનાલય હતું. જ્યારે પરિવારના બધા લોકો જમવા જવાની તૈયારી કરવા લાગ્યા ત્યારે માએ કહ્યું, દીકરાઓ, આપણે ભોજન કરવા તો જઈ રહ્યા છીએ, પરંતુ લાગે છે કે રૂપિયા ભરેલી થેલી ક્યાંક પડી ગઈ છે. હવે આપણે ભોજન કેવી રીતે કરીશું અને કેવી રીતે ગામ સુધી પહોંચીશું? તેના માટે આપણે પૈસાની જરૂર પડશે. જો આપણી પાસે પૈસા નહીં હોય તો આપણે ઘરે પણ નહીં પહોંચી શકીએ અને આપણું પેટ પણ નહીં ભરી શકીએ. હવે તો એક જ ઉપાય છે કે હું આ ત્રણેય વહુઓ સાથે મંદિરમાં રોકાઈ જાઉં. તમે ત્રણેય ભાઈ ક્યાંક જઈ અને પૈસાની વ્યવસ્થા કરી આવો અથવા કોઈ કામ શોધી લો. ત્રણેય ભાઈ અલગ અલગ કામ કરીને પૈસા લઈ આવશો તો આપણે ઘરે પહોંચીશું. ચાલતા ચાલતા તે ખેડૂતનો નાનો દીકરો મોહન એક એવી જગ્યાએ પહોંચી ગયો જ્યાં કેટલાક લોકો ભેગા થઈને કોઈ ગંભીર વિષય પર ચર્ચા કરી રહ્યા હતા. મોહને પૂછ્યું, તમે કોઈ મૂંઝવણમાં પડેલા છો અને કઈ વાત કરી રહ્યા છો? શું હું તમારી કઈ મદદ કરી શકું છું? રસ્તામાં ઉભેલા લોકો કહેવા લાગ્યા, ભાઈ, અમારી પાસે જમીનનો એક મોટો ટુકડો છે. જમીનના આ ભાગમાં હંમેશા પાણી ભરાયેલું રહે છે, એટલા માટે અમે જમીનમાં ખેતી કરી શકતા નથી અને રાજા અમારી પાસે દર વર્ષે કર વસૂલે છે.
એટલે અમે આ જમીનનો લાભ પણ નથી ઉઠાવી શકતા અને અમારે કર આપવો પણ પડે છે. આ વાતને લઈને અમે ચિંતામાં છીએ. ત્યારે મોહન કહેવા લાગ્યો, અરે ભાઈ, જો હું તમને આ જમીનમાં ખેતી કરવાની રીત બતાવી દઉં તો કેવું રહેશે? તે લોકો કહેવા લાગ્યા, ભાઈ, જો તું અમને આવી જમીનમાં ખેતી કરવાની રીત સમજાવી દઈશ તો અમે તને ચાંદીની 5 મુદ્રાઓ ઇનામમાં આપીશું. મિત્રો, મોહન ખેતી કરવાનું સારી રીતે જાણતો હતો કે આ અનાજની કેવી ખેતી કરવી એને ખૂબ સારો એવો અનુભવ હતો. મોહને તેને સલાહ આપી, તમે આ જમીનમાં ડાંગરની રોપણી કરી દો, કેમ કે ડાંગર પાણીમાં જ થાય છે. મોહને તે લોકોને ડાંગરની ખેતી કરવાની બધી જ રીત સમજાવી દીધી. પછી બધાએ તેવું જ કર્યું. તે જમીનમાં ડાંગરની રોપણી કરાવી દીધી. ઉપાય બતાવવાના બદલામાં તે લોકોએ મોહનનો ખૂબ જ આભાર માન્યો અને તેને 5 ચાંદીના સિક્કા ભેટમાં આપ્યા. પૈસા લઈ મોહન પોતાની મા પાસે મંદિરમાં પાછો આવી જાય છે. બીજી બાજુ તે ખેડૂતનો બીજો દીકરો, જેનું નામ જીવન હતું, તે ચાલતો ચાલતો એક એવી જગ્યાએ પહોંચી ગયો જ્યાં તેને એક ઝાડ નીચે બેઠેલા વ્યક્તિને જોયો. તે ઘણો દુઃખી જીવન જીવી રહ્યો હતો. જીવને પૂછ્યું, તમને કઈ વાતની ચિંતા છે? તમે ખૂબ ઉદાસ દેખાઈ રહ્યા છો. શું હું તમારી કઈ મદદ કરી શકું છું? ત્યારે તે વ્યક્તિ કહે, ભાઈ, અમે 4 ભાઈઓ છીએ. મૃત્યુ પહેલા અમારા પિતાજીએ તેની બધી જ સંપત્તિ અમારા 4 ભાઈઓ વચ્ચે વહેંચી દીધી હતી. પરંતુ એક કાળી બિલાડી હતી જેને વહેંચવી ખૂબ મુશ્કેલ હતી. પછી બધાએ નક્કી કર્યું કે આ બિલાડી આપણી સાથે જ રહેશે. 4 ભાઈઓએ બિલાડીના એક પગને વહેંચી લીધા. ત્યારે એક દિવસ તે બિલાડીના ઘરના છાપરા પરથી નીચે પડી ગઈ અને તેનો એક પગ ભાંગી ગયો. બિલાડીનો તૂટેલો પગ મારા ભાગમાં આવ્યો. મેં બિલાડીના તૂટેલા પગ પર તેલ લગાવીને એક પટ્ટી બાંધી દીધી. ઠંડીનો સમય હતો. એક દિવસે બિલાડી ઠંડીથી બચવા માટે ચૂલા પાસે જઈને બેઠી હતી. પગમાં પટ્ટી બાંધેલી હોવાના કારણે તેમાં આગ લાગી ગઈ. જ્યારે બિલાડી ત્યાંથી ભાગી ત્યારે આસપાસના ઘરોમાં પણ આગ લાગી ગઈ. હવે બધું જ સળગીને ભસ્મ થઈ ગયું. પાડોશીએ બધો જ દોષ મારા માથે લગાવી દીધો કે બિલાડીના જે પગમાં કારણે આગ લાગી હતી તે પગ મારા ભાગમાં હતો. જ્યારે આનો નિર્ણય પંચાયતમાં કરવામાં આવ્યો ત્યારે પંચોએ કહ્યું કે જે પગના કારણે આગ લાગી છે તે પગ મારા ભાગનો છે, એટલા માટે મારે બધા જ નુકસાનની ભરપાઈ કરવી પડશે. હવે મારી પાસે એટલા પૈસા પણ નથી કે હું બધાના નુકસાનની ભરપાઈ કરી શકું. એટલા માટે હું અહીં દુઃખી થઈને ચિંતામાં બેઠો છું. હવે હું શું કરું? તે દુઃખી માણસની વાત સાંભળીને ખેડૂતનો બીજો દીકરો જીવન કહે છે, ભાઈ, તું ચિંતા ના કરીશ, હું તને આ મુસીબતમાંથી બહાર કાઢીશ. ત્યારે તે દુઃખી વ્યક્તિ કહેવા લાગ્યો, ભાઈ, જો તું મારી સમસ્યાનું સમાધાન કરી દઈશ તો હું તને સોનાના 4 સિક્કા આપીશ. મિત્રો, શરત મંજૂર કર્યા બાદ તે ખેડૂતનો દીકરો કહેવા લાગ્યો, ઠીક છે, હવે જા અને તારા પાડોશીઓ અને તારા ગામના નાના મોટા બધા જ વ્યક્તિઓને ભેગા કર. હું તને થોડી વારમાં ત્યાં મળીશ. હું તારો ફરીથી નિર્ણય કરાવીશ. જીવનની વાત સાંભળીને તે દુઃખી વ્યક્તિ પોતાના ગામના કેટલાક વ્યક્તિને બોલાવી લાવ્યો અને ત્યાં ભીડ ભેગી થઈ. બધાની વાત સાંભળ્યા પછી ખેડૂતનો દીકરો જીવન કહેવા લાગ્યો કે સાચું છે કે બધું નુકસાન બિલાડીએ કર્યું છે અને એ પણ સાચું છે કે જે પગ આ વ્યક્તિના ભાગમાં હતો તે પગ ઈજા હતી અને તેના પર તેલની પટ્ટી બાંધેલી હતી. એટલા માટે તેણે આગ પકડી લીધી. હવે આગની પીડાથી પીડિત થઈને બિલાડીના ભાગવાથી બધા જ ઘરોમાં આગ લાગી ગઈ અને જેનો દોષ તમે આ બિચારા દુઃખી વ્યક્તિ પર નાખી દીધો છે. કેમ કે તે બિલાડીનો પગ જખમી હતો, બિલાડીના તે પગ ચાલવા અસમર્થ હતો, તો પછી તે બિલાડી કેવી રીતે તમારા ઘરોમાં આગ લગાવી દીધી? અને બિલાડીનો પગ ભાંગી ગયો હતો એટલે તે કોઈ કામની પણ ન હતી. બિલાડી કોઈ પણ સાજા 3 પગથી ભાગી હતી, જેના કારણે 4 બાજુ આગ લાગી છે. હવે તમે જ જણાવો કે બિલાડીના તૂટેલા પગનો શું દોષ છે? દોષ તો એ 3 જે સાજા હતા તેનો છે. જીવનની આ બુદ્ધિ ભરેલી વાતોથી ગામના બધા લોકો વિચારમાં પડી દીધા અને બધા લોકોએ પોતાનું માથું હલાવ્યું અને પછી નિર્ણય એ કરવામાં આવ્યો કે બિલાડીના જે 3 સાજા હતા પગ
અને જે ભાઈઓના ભાગમાં તે સાજા પગ આવ્યા હતા તેમણે જ બધા લોકોના નુકસાનની ભરપાઈ કરવી પડશે. આ નિર્ણય સાંભળીને તે દુઃખી વ્યક્તિ ખૂબ જ ખુશ થઈ જાય છે અને વચન મુજબ તેને 4 સોનાના સિક્કા ભેટમાં આપ્યા. ખેડૂતનો બીજો દીકરો જીવન પણ સોનાના સિક્કા લઈને પોતાની મા પાસે પહોંચી જાય છે. પછી આગળ ભગવાન ભોલેનાથ માતા પાર્વતીને કહે છે, હે દેવી, હવે બીજી બાજુ તે ખેડૂતનો ત્રીજો દીકરો ગગન પણ એક ગામમાં એક ઘરના દ્વાર પર પહોંચી ગયો, જેમાંથી રડવાનો અવાજ આવી રહ્યો હતો. તે ઘર ખૂબ જ મોટું હતું. ઘર કોઈ રાજકર્મચારીનું હોય એવું લાગી રહ્યું હતું. તે ઘરની બહાર એક ચોકીદાર પણ ઊભો હતો. ગગન વિચારવા લાગ્યો કે આ આલીશાન ઘરમાં રહેનાર વ્યક્તિ કેમ રડી રહ્યો છે? આખરે તેને શું સમસ્યા છે? જ્યારે ખેડૂતનો દીકરો આગળ વધે છે અને પછી ચોકીદારને પૂછે છે, ભાઈ, એક વાત જણાવો, આ ઘરમાંથી રડવાનો અવાજ કેમ આવી રહ્યો છે? ત્યારે ચોકીદાર કહે છે કે તમે અંદર જઈને જાતે જ કેમ પૂછી નથી લેતા? ગગન જ્યારે અંદર જાય છે અને જુએ છે તે ઘરની અંદર એક માણસ રડી રહ્યો હતો. તમે મને જણાવો, હું શું તમારી મદદ કરી શકું? ત્યારે રડનાર વ્યક્તિ ગગનને કહેવા લાગ્યો, અરે ભાઈ, અમારા રાજા ખૂબ જ વિચિત્ર છે. તેમણે મને એક હાથીનું વજન જાણી લાવવા માટે કહ્યું છે. જો હું આવું ન કરી શક્યો તો રાજા મારું માથું ધડથી અલગ કરી દેશે. આવું કહીને તે મંત્રી ફરીથી રડવા લાગ્યો. તે મંત્રીની વાત સાંભળીને ગગન કહેવા લાગ્યો, તમે ચિંતા ના કરો. જો હું તમને હાથીનું વજન જણાવવામાં મદદ કરું તો તમે મને શું પુરસ્કાર આપશો? મંત્રી કહેવા લાગ્યો, જો તમે મને હાથીનું વજન શોધીને આપશો તો હું તમને 5 સોનાના સિક્કા આપીશ. ખેડૂતના દીકરાએ કહ્યું, ઠીક છે, તમે ચિંતા ના કરો. હવે તમે મને તે હાથી પાસે લઈ જાઓ. મિત્રો હવે મંત્રી ગગનને તે હાથી પાસે લઈ જાય છે. ગગને કહ્યું, આ હાથીને એક નદી પાસે લઈ ચાલો અને એક મોટી હોડીમાં હાથીને સવાર કરી દો. મંત્રીએ તેવું જ કર્યું. હાથીને નદી કિનારે લઈ જવામાં આવ્યો અને એક મોટી હોડીમાં ઊભો કરી દેવામાં આવ્યો. હાથીના વજનના કારણે તે હોડી પાણીમાં ડૂબવા લાગી. હોડી પાણીમાં જેટલી ડૂબી હતી તે જગ્યા પર તેણે નિશાન લગાવી દીધું. ત્યાર પછી હાથીને તે હોડીમાંથી બહાર કાઢવામાં આવ્યો. હવે ગગન કહેવા લાગ્યો, હવે તમે આ હોડીમાં એટલા પથ્થર ભરી દો કે જ્યાં સુધી આ હોડી તે નિશાન સુધી ડૂબી જાય. પછી ગગનની વાત સાંભળીને બાકીના લોકોએ તે મોટા મોટા પથ્થર તે હોડીમાં ભરવા માંડ્યા અને પછી જ્યારે હોડી તે નિશાન ભરેલું હતું ત્યાં સુધી પાણીમાં ડૂબી ગઈ. ત્યારે હોડીમાં પથ્થર ભરવાનું બંધ કરવામાં આવ્યું. ગગને હવે હોડીમાં બધા પથ્થર બહાર કઢાવી લીધા અને કહ્યું કે આ પથ્થરોનું વજન કરી દો. જેટલું વજન આ પથ્થરોનું છે તેટલું જ વજન આ હાથી છે. ગગનની આ યુક્તિ જોઈને મંત્રી ખૂબ જ પ્રસન્ન થઈ જાય છે. તેણે ખુશ થઈને ગગનને 5 સોનાના સિક્કા આપી દીધા. હવે ગગન તે 5 સોનાના સિક્કા લઈને પોતાની માન પાસે મંદિરમાં આવી જાય છે. આ રીતે ત્રણેય ભાઈઓ પૈસા કમાવીને મંદિરમાં પાછા આવી ગયા. ત્યારે બધાએ ખૂબ જ પ્રેમથી ભોજનાલયમાં ભોજન કર્યું અને ભોજનના બદલામાં તેમણે જે પૈસા આપવાના હતા તે ચૂકવી દીધા અને તેમાંથી થોડા પૈસા પણ બચી ગયા હતા, જેમાંથી તેઓ પોતાના ઘરે પાછા આવી ગયા. પછી ખેડૂતની પત્ની પોતાના દીકરાઓ અને વહુઓ સાથે ઘરે પાછી આવી ગઈ. પછી તેમણે પોતાની પાસેથી સંતાડેલી રૂપિયાની થેલી બહાર કાઢી અને કહ્યું, દીકરાઓ, મેં જાણી જોઈને આ પૈસા ભરેલી થેલીને સંતાડી દીધી હતી, જેથી હું તમને સમજાવી શકું કે એકતામાં કેટલી તાકાત હોય છે. કેમ કે તમે ત્રણેય ભાઈઓ ભેગા મળીને જે ધન કમાવ્યું હતું તે બધા ધનને ભેગું કરીને જ આપણે સારી રીતે ભોજન જમવા મળ્યું અને વધેલા પૈસામાંથી આપણે આરામથી પોતાના ઘરે પાછા આવી ગયા. જો તમે ત્રણેય ભેગા મળીને પૈસા ભેગા ન કરત તો આજે આપણે પેટ ભરીને જમી પણ ન શક્યા હોત અને ઘરે પણ પાછા ન આવી શકતા હોત. એટલા માટે હંમેશા ધ્યાન રાખો, જ્યાં સુધી સાવરણી બાંધેલી હોય છે ત્યાં સુધી જ તેની સફાઈ થઈ શકે છે અને જ્યારે તે સાવરણી વિખરાઈ જાય છે પછી તે કશા કામની નથી રહેતી. ખેડૂતની પત્ની સમજાવવા લાગી, દીકરાઓ, આ રીતે જ્યારે તમારા ત્રણેયની અંદર એકતાનો ભાવ હશે ત્યાં સુધી ઘરની પ્રગતિ થતી રહેશે અને જે દિવસે ધન સંપત્તિના ભાગ પડી જશે તે દિવસે ઘરની પ્રગતિ અટકી જશે. એટલા માટે તમારા પિતાજીએ મરતા પહેલા મારી પાસે વચન લીધું હતું
કે હું ક્યારેય સંપત્તિના ભાગ ન પાડું. મિત્રો પછી ભગવાન ભોલેનાથ માતા પાર્વતીને કહે છે, હે દેવી, આવી રીતે ત્રણેય દીકરાઓ એકબીજાને ભેટી પડે છે અને ભવિષ્યમાં ક્યારેય અલગ ન થવાની સોગંદ લે છે. અને ત્રણેય વહુએ સંકલ્પ કર્યો કે અમે ત્રણેય સગી બહેનોની જેમ સાથે મળીને રહેશું. અને ત્રણેય ભાઈઓ જે પણ પૈસા કમાશે તેને એક જગ્યાએ ભેગા કરી અને એક સાથે બેસીને નિર્ણય કરીશું કે આપણે શું કામ કરવું જોઈએ અને કોઈની સાથે કોઈ પણ પ્રકારનો ભેદભાવ નહીં રાખવામાં આવે. પછી ભગવાન ભોલેનાથ કહે છે, દેવી પાર્વતી, તમારો પહેલો પ્રશ્ન હતો કે મનુષ્યની પ્રગતિ કેમ અટકી જાય છે. તો એનું કારણ એ છે કે આપણે આપણી આઝાદીના કારણે આપણી સંપત્તિને અલગ કરવામાં અલગ અલગ ભાગમાં વહેંચી દઈએ છીએ. ત્યારે આપણી પ્રગતિ અટકી જાય છે. ઘરની વહુ આઝાદીના ચક્કરમાં અને ઘરમાં વધારે કામ ન કરવું પડે એટલા માટે પોતાના પતિઓ પર દબાણ કરે છે અને ઘરમાંથી અલગ થઈ જાય છે. અને તેનું પરિણામ એ આવે છે કે તેની પ્રગતિ અટકી જાય છે. ભાઈઓ ભાઈઓ વચ્ચેના ભાગને અટકાવવામાં મા બાપનો ખૂબ જ અગત્યનો ભાગ હોય છે. જો દરેક માતા પિતા પોતાના સંતાનોની અંદર સંસ્કારનું સિંચન કરે, પછી ભલેને કોઈ વધારે કામ કરે કે કોઈ ઓછું કામ કરે, કે પછી કોઈ વધારે કમાણી કરે કે ઓછી કરે, અને બધા ભાઈઓ પોતપોતાની કમાણી એક જગ્યાએ ભેગી કરે અને બધા ભેગા થઈને જ આગળ શું કરવું છે તેનો નિર્ણય લેવો જોઈએ. અને બધી વહુઓને એક સાથે જીવવાની સ્વતંત્રતા મળવી જોઈએ. ને જે ઘરમાં આવું થશે તેવા ઘરમાં ક્યારે પણ સંપત્તિના ભાગ નહીં પડે. જો ભાઈઓએ કોઈના દ્વારા છેતરવામાં આવ્યા હોય તો આ વાતને તેણે પોતાની સીમિત રાખવી જોઈએ. તેણે ક્યારેય પોતાના છેતરાયાની વાત ન કરવી જોઈએ અને જેના કારણે તેઓ હસીનું પાત્ર બની જાય છે. જો તમે આવું કરશો તો લોકો તમને મૂર્ખ સમજશે. એટલા માટે ક્યારેય પણ કોઈ ભાઈએ આવું કરવું જોઈએ નહીં. જો તમારા ભાઈને ક્યારેય કોઈએ દગો આપ્યો છે તો ક્યારેય પોતાના પરિવારની અંગત વાતો બીજા લોકો સામે રજૂ કરવી જોઈએ નહીં. જો આવું કરશો તો ભાઈઓ ભાઈઓની વચ્ચે ઝઘડા થવા લાગશે. મિત્રો પછી ભગવાન ભોલેનાથ માતા પાર્વતીને કહે છે કે તમારો બીજો પ્રશ્ન હતો કે મનુષ્યની પ્રગતિ ક્યારે થતી નથી. તેનો જવાબ છે અરસપરસના ઝઘડાઓને કારણે તથા એકબીજાના વિચારોમાં તાલમેલ ન હોવાના કારણે અથવા અલગ અલગ દિશાઓમાં અલગ અલગ સમયે કામ કરવાના કારણે તથા પોતાના લોકો સાથે દુશ્મની ઊભી કરવાથી ઘરની પ્રગતિ અટકી જાય છે. આ રીતે ભગવાન ભોલેનાથે માતા પાર્વતીને જણાવ્યું છે કે મનુષ્યની પ્રગતિ ક્યારે અટકી જાય છે અને તેની પ્રગતિ કેવી રીતે થાય છે. મિત્રો, આશા રાખું છું કે તમને આ કહાની જરૂર પસંદ આવી હશે. વિડીયોમાં આપવામાં આવેલી માહિતી જો તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો તથા કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ જરૂરથી લખજો. અને જો હજુ અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું એક નવા વિડીયો